રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આગાહીકાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેને જ લઈને બંગાળની ખાડીમાં હલચલ થવાની શક્યતા છે. 5 જાન્યુઆરી સુધીમાં દેશના 70% ભાગમાં વાતાવરણમાં બદલાવો જોવા મળશે. 6 થી 8 જાન્યુઆરી સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના વાતાવરણમાં પણ એકાએક પલટો આવશે અને ત્યારબાદ વરસાદી માહોલ પણ જોવા મળશે. 1 થી 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ, અરવલ્લીમાં માવઠાની પણ શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. તો કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ અસર વર્તાશે. આવનારા સમયમાં એક તરફ ઠંડી જોવા મળશે તો બીજી તરફ કમોસમી વરસાદને લઈને પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો જોવા મળશે અને સાથે સાથે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ તેની અસર જોવા મળશે. નોંધનીય છે કે ફરી એકવાર અંબાલાલ પટેલ તરફથી માહિતી આપવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે. અને ત્યારબાદ જાન્યુઆરીમાં બેક ટુ બેક બીજા પછી વિક્ષેપ આવવાની શક્યતા છે. પરંતુ ખાસ કરીને અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરની હલચલ છે તે પ્રથમ તો બંગાળ ઉપસાગરનો ભેજ છેક પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં આવવાની શક્યતા છે અને પૂર્વીય રાજસ્થાનના સરહદના ભાગો છે ગુજરાતના એમાં ત્યાંની અસર થવાની શક્યતા છે. ખાસ કરીને પંચમહાલના કેટલાક ભાગો અને અરવલ્લીના કેટલાક ભાગોમાં અસર થવાની શક્યતા રહે. ક્યારેક ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ કંઈક અસર થઈ શકે અને આ ઉપરાંત કચ્છના કેટલાક ભાગો પણ અસર થઈ શકે.